હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું ટેસ્ટી કુકિંગમાં. ઉત્તરાયણનો ચટાકેદાર સ્વાદ એટલે ઊંધિયું. ફ્રેન્ડ્સ, આજે આ ઊંધિયાની રેસીપી લઈને હાજર છીએ તમારી સમક્ષ. તો જોડાઈ જાઓ અને આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આ વિડીયોની અંદર આ ઊંધિયું બનાવવા માટેની નાની નાની બહુ જ ઇમ્પોર્ટન્ટ ટિપ્સ અમે તમને આપવાના છીએ, જેથી તમારા ઘરે બજાર જેવું સેમ ટુ સેમ ઊંધિયું બનશે અને એ પણ હેલ્ધી. તો ફ્રેન્ડ્સ, એક પણ ભાગ ચૂકશો નહીં, સંપૂર્ણ જોજો. અમારો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને શેર જરૂર કરજો. દોસ્તો, જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી અવનવી રેસીપીના વિડીયો આપને મળતા રહે. દોસ્તો, આ ઊંધિયાની રેસીપીનું ટોટલ માપ અમે ડિસ્ક્રિપ્શનમાં લખ્યું છે, એ પ્રમાણે ચાલજો. 100% તમારા દિલને ગમી જાય એવી રેસીપી બનશે. તો ચલો શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, ઊંધિયાનો એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ એટલે કે મુઠિયા. તો ચલો સૌથી પહેલાં આપણે એ બનાવવાનો શરૂઆત કરીએ. એક બાઉલની અંદર ચણાનો લોટ અને ઘઉંનો લોટ અડધો કપ લઈશું. એની અંદર 1 ચમચી જેટલો અજમો હાથમાં લઈ પીસી અને આપણે અંદર એડ કરીએ. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું, એની અંદર મરચું, હળદર એડ કરવાનું છે. લીલા મરચાં અને નટી ટેસ્ટ આવે એટલા માટે તલ આપણે એડ કરીશું. ત્યારબાદ આમાં થોડુંક મોવનનું પ્રમાણ વધારે લેવાનું છે અને એની અંદર 1 કપ જેટલા મેથીના પાન લઈશું. અને આની અંદર એક ખાસ પાર્ટ એટલે કે જરાક બેકિંગ સોડા અને ખાંડ લેવાની છે. બેકિંગ સોડાની ઉપર આપણે લીંબુ જરાક નીચોવી એને એક્ટિવેટ કરીશું. આ બધું ખૂબ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ જરૂરિયાત જેટલું જ પાણી લઈ એને હળવા હાથે આપણે મિક્સ કરી અને એ લોટને બાંધીશું. ફ્રેન્ડ્સ, જુઓ, બસ આ રીતે મસ્ત રીતે આવો લોટ બંધાઈ જાય. ત્યારબાદ હાથમાં જરાક તેલ લઈશું અને પછી નાનો લોટ લઈ બસ અને આવી રીતે નાના નાના ગોળ બોલ બનાવીશું. બસ જો આ રીતે બનાવવાના છે દોસ્તો. ત્યારબાદ તમે ફરી લોટ લઈ અને લાંબા મુઠિયા પણ આવા બનાવી શકો છો, મસ્ત આકારના. હવે ચલો આપણે બીજો પાર્ટ જોઈએ. એક કુકરની અંદર મિક્સ લીલા કઠોળ, અહીંયા મેં સુરતી પાપડી, વાલોળ, તુવેર, લીલા વટાણા, લીલા ચણા, તમને જે અનુકૂળ હોય એ કઠોળ તમે અહીંયા લઈ શકો છો. એની અંદર આપણે હવે આ બધું મિક્સ કરી થોડુંક મીઠું લઈશું. એની અંદર 1 ચમચી જેટલી ખાંડ, જેથી જલ્દી એ દાણા ચડી જાય, અને સોડા નાખીશું, જેથી કરીને આનો લીલો કલર મેન્ટેન રહે. બસ થોડુંક પાણી ઉમેરી આ કુકરને 2 સીટી વગાડી લેવાની છે. તેલ ગરમ કરવા મૂકી દીધેલું. એની અંદર મીડિયમ હીટ ઉપર આપણે આ અગાઉ બનાવેલા મુઠિયાને આપણે ફ્રાય કરવાના છે. મીડિયમ હીટ ઉપર ફ્રાય કરજો, જેથી અંદર સુધી તે પાકે. મસ્ત આ રીતે પાકી જાય એટલે એક ટિશ્યુ પેપરવાળા બાઉલમાં એને કાઢી લઈશું અને પછી એને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એ જ તેલની અંદર અમુક શાકભાજી જે ફ્રાય કરવાના હોય છે અને અમુક બાફવાના હોય છે. અહીંયા અમે જે બતાવીએ છીએ એને તમે ફ્રાય કરજો અને અમુકને અમે કહીશું એ પ્રમાણે એને બાફી લેજો. અહીંયા ફુલેવર, સુરતી રવૈયા, આ ના મળે તો બીજા ચાલે. વઢવાણી મરચાં સાથે કેપ્સિકમ મરચાં, બસ આ બધું તેલની અંદર તળી લો દોસ્તો. હવે આ બધું તળતા રહેવાનું. એની અંદર કંદમૂળમાં
જોવા જઈએ તો સુરણ, પછી રતાળું, આ બંનેને પણ આપણે તેલમાં તળી લેવા છે. રતાળું જો બાફવા જઈએ તો બહુ જ બફાઈ જાય, ક્યારેક તો ભૂલ પડે, એટલા માટે એને તળી લેજો. કાચા કેળાને પણ આપણે તળી લેવાના છે, એને બાફવાના નથી. આપણા ઊંધિયાનો વઘાર શરૂ કરીએ. અહીંયા તેલની અંદર અમે 1 ચમચી જેટલી રાઈ લીધી છે. એની અંદર આખા મસાલામાં જોવા જઈએ તો સૂકા મરચાં, તમાલપત્ર, તજ, લવિંગ આટલું લીધું છે. હવે આને તેલની અંદર આપણે થોડુંક હલાવી લઈશું. ત્યારબાદ ખાસ ધ્યાન રાખો કે અજમો ઇમ્પોર્ટન્ટ છે ઊંધિયામાં. અજમાને વઘારમાં આપણે નાખવાનું. હવે આની અંદર હિંગ એડ કરીશું, હેલ્થ માટે બેસ્ટ. હવે મીઠો લીમડો, ત્યારબાદ એની અંદર મરચાંની પેસ્ટ બનાવેલી છે તે, અને સાથે સાથે આદુની પેસ્ટ પણ આપણે એડ કરવાની છે. બસ આટલું વઘારમાં નાખી એને ખૂબ સારી રીતે સોતે કરવાનું છે. ધ્યાન રાખજો દોસ્તો, મીડિયમ હીટ રાખજો એટલે ક્યાંય દાજે નહીં. દોસ્તો આ વઘારની અંદર પલાળેલી ખારેકને આપણે એડ કરવાની છે, જેનો ટેસ્ટ કંઈક અલગ જ આવશે. હવે ખાસ ધ્યાન રાખવા જેવી બાબત કે આ વઘારની અંદર મરચું, હળદર, ધાણા પાવડર અને આપણે મીઠું એડ કરવાનું છે. એની અંદર થોડુંક પાણી લઈ અને મીઠા સોડા એની અંદર ઓગાળી અને અંદર એડ કરવાના છે, જેથી એનો લાલ કલર ખીલીને આવશે. આ ધ્યાન રાખજો. હવે આની અંદર બાફેલા જે લીલા કઠોળ છે તેને આપણે એડ કરીશું. આ બધું ખૂબ સારી રીતે મિક્સ કરી લેવાનું છે દોસ્તો. અને ત્યારબાદ એક ધ્યાન રાખવા જેવી ઇમ્પોર્ટન્ટ બાબત, ઉકળતું પાણી તૈયાર રાખવાનું. આ ઉકળતું પાણી આપણા આ વઘાર થયેલાની અંદર આપણે એડ કરવાનું છે, જેથી બધા મસાલા પ્રોપર રીતે એનો ટેસ્ટ જાળવી રાખે. હવે આ બધું ખૂબ સારી રીતે મિક્સ કરવાનું છે. અહીંયા પાણીનું પ્રમાણ થોડું વધારે લેજો, કારણ કે ધીમે ધીમે આની ગ્રેવી થીક થતી જશે, એટલે પાણીનું પ્રમાણ વધારે લેવાનું. હવે આની અંદર કોપરાનું છીણ એડ કરીશું, અને અહીંયા મોરી સિંગ આવે એને અધ કચરી વાટી અને આપણે એડ કરીએ. આનો ટેસ્ટ પણ મજા આવશે. દોસ્તો ઘણી જગ્યાએ ઊંધિયામાં ખાંડ વપરાય છે, પણ અહીંયા બધાની હેલ્થને ધ્યાનમાં રાખી આપણે ગોળ યુઝ કર્યો છે. તો તમે તમારી પસંદ અનુસાર ખાંડ કે ગોળ વાપરી શકો છો. બસ આ બધું ખૂબ સારી રીતે મિક્સ કરી અને આની અંદર ત્યારબાદ આપણે ટામેટાં એડ કરીશું. હવે દોસ્તો આની અંદર બાફેલા શક્કરિયા લીધા છે. બસ હવે વારો આવશે બધા શાકભાજી અલગ અલગ મિક્સ કરવાનું. અહીંયા તળેલા કેળા, સુરણ અને રતાળુને આપણે એડ કર્યું છે. બસ મસ્ત એવું ઊંધિયું લાલ ચટાકેદાર આગળ બનીને વધી રહ્યું છે. તો આ ઉત્તરાયણ ઉપર તો તમારા પરિવારને મોજ થઈ જવાની છે. દોસ્તો અમારો આ વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અહીંયા રવૈયા એડ કર્યા, ત્યારબાદ ફ્લાવર, ત્યારબાદ કોબીજ. વાવ, શું શાકભાજી આવે જ જાય છે ક્રમ અનુસાર. બસ આ રીતે ખૂબ સારી રીતે શાકભાજી અંદર આ જ ક્રમમાં મિક્સ કરતા રહો. અને આપણા બધાના પ્યારા એવા બટાકા, અહીંયા બટાકાને આપણે ફ્રાય નથી કરવાના, એને બાફી લેવાના છે. બસ આ બધું ખૂબ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આ મૂઠિયાનો જુઓ, અહીંયા મૂઠિયા અમે થોડાક ભાગી લીધા છે હાથ વડે, એનો પાવડર બનાવી અને અંદર મિક્સ કર્યો છે, જેથી એની ગ્રેવી મસ્ત એવી થિકનેસ બનશે.
બસ આપણું ઊંધિયું સરસ એવું ઉકળી ગયું છે. હવે બજારમાં મળતો ઊંધિયાનો મસાલો અહીંયા 2 થી 3 ચમચી જેટલો અમે યુઝ કર્યો છે. એ તમે કોઈ પણ વાપરી શકો છો. બસ છેલ્લા પાર્ટની અંદર જોવા જઈએ તો અહીંયા લીંબુનો રસ લીધો છે. દોસ્તો અહીંયા આંબલી વાપરવાની નથી, કારણ કે આંબલી વાપરશો તો ઊંધિયાનો કલર ધીરે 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 કાળો પડી જશે, એટલે લીંબુનો રસ વાપરવાનો છે. હવે વારો છે અગાઉ તળી રાખેલા મૂઠિયા એડ કરવાનો. બસ ખૂબ સારી રીતે બધા મૂઠિયા એડ કરી દો. મિત્રો એક વાતનું ધ્યાન રાખજો, અગાઉ મેં કીધું એ પ્રમાણે પાણી થોડુંક વધારે લેજો, કારણ કે મૂઠિયા પાણી પી જાય. હવે એની અંદર લીલા મરચાં જે આપણે તળી રાખ્યા છે તે એડ કર્યા છે. બસ આ બધું ખૂબ સારી રીતે મિક્સ કરી લઈએ અને પછી ધાણા અંદર એડ કરી દઈએ. દોસ્તો હવે બીજો પાર્ટ, થોડું તેલ વધારે લઈ એની અંદર હિંગ અને તલનો વઘાર કરીશું. બસ હવે અહીંયા લાલ કાશ્મીરી મરચું, મીઠું અને જરાક જેટલી હળદર લેવાની છે. બસ આ નાખી અને ગેસ બંધ કરી દો, જેથી મરચું હળદર દાજે નહીં. બસ આ ખૂબ મિક્સ થઈ જાય એટલે આપણા ઊંધિયાની અંદર મોજે મોજ. વાવ, શું કલર ખીલીને આવે છે. વાવ, આટલું બજાર કરતાં બી ખૂબ સરસ ઊંધિયું દેખાશે તમારું દોસ્ત. બસ આ વઘાર કરવાનો પાર્ટ્સ ભૂલતા નહીં, અને તમારા ઘરના બધા લોકોના મન મોહી લે એવું ઊંધિયું તમારા ઘરે બનશે. અને દોસ્તો જો ઊંધિયું બનાવો તો કેવું બન્યું અમને કોમેન્ટ કરજો, જેથી તમારો પ્રેમ અમને મળતો રહે. બસ આ ઊંધિયાને હવે ચલો આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ, અને ત્યારબાદ આપણે આ ઊંધિયાને ધાણાથી સજાવીશું. દોસ્તો વિડીયો બહુ જ લાંબો ના થઈ જાય એટલા માટે અમે શક્ય એટલું ટૂંકમાં કહેવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ કોઈ બાબત તમને ના સમજાય તો અમને કમેન્ટ કરી પૂછજો, અમે શ્યોર તમને જવાબ આપીશું. લો, ગરમા ગરમ ઊંધિયું, પૂરી અને રસ જળતી જલેબી સાથે આપણી ડીશ હાજર છે. તો પરિવાર સાથે આ વાનગીની મોજ માણો અને નવા વર્ષનો આનંદ લો. દોસ્તો આવા અવનવા વિડીયો લઈને અમે હાજર થઈશું, પણ છેલ્લે એક રિક્વેસ્ટ કે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.